Now, question number 50. Rewrite the paragraph. Paragraph લખો ફરીથી, correcting the underlined words. Underlined words correct કરીને. એને બદલે અહીંયા કેવો question છે? આપણને સાચો જવાબ આપી દીધો છે. બ્લેન્કની જગ્યાએ ત્રણ ઓપ્શન આપી દીધા છે. એટલે કે ખાલી બ્લેન્ક પૂરવા જેવું છે અહીંયા, બીજું કશું નથી. પાર્થ ઇઝ એ બેસ્ટ. બેસ્ટ મીન્સ સુપરલેટિવ, ને સુપરલેટિવમાં ક્યારે એ કે એન ન આવે, જવાબ ધ જ આવે. તેથી અહીંયા થશે ધ. પાર્થ ઇઝ ધ બેસ્ટ બોય ઓફ ધ ક્લાસ. હી ઇઝ ફોન્ડ. ફોન્ડ એટલે શોખ. હી ઇઝ ફોન્ડ ડેશ રીડિંગ. તો એનો જવાબ આવશે ઓ એફ ઓફ. તો હી ઇઝ ફોન્ડ ઓફ રીડિંગ, તેને વાંચવાનો શોખ છે. અને લાસ્ટ, હી હેઝ રેડ એ નંબર ઓફ. હવે નંબર ઓફ આવ્યું એટલે કે ઘણી બધી છે, તો બુક પણ ન આવે અને નન. નન એટલે તો એક નહીં. અહીં ઓલરેડી કહેવા જ માગે છે કે નંબર ઓફ. નંબર ઓફ એટલે કે બુક્સ. તો એનો જવાબ થશે બુક્સ. તમારે આખો જવાબ લખવો પડશે આ રીતે. પાર્થ ઇઝ ધ બેસ્ટ બોય ઓફ ધ ક્લાસ. હી ઇઝ ફોન્ડ ઓફ. ઓફ જવાબ છે અહીંયા રીડિંગ, તે વાંચવાનો શોખીન છે. હી હેઝ રેડ એ નંબર ઓફ. નંબર ઓફ એટલે ઘણી બધી, તેથી પ્લુરલ ફોર્મ બુક્સ. તો આ ત્રણ જવાબ થયા, યાને કે ધ, પછી આવશે ઓફ ઓ એફ, અને લાસ્ટમાં આવશે બુક્સ. તો આપણા ત્રણ માર્ક્સના ત્રણ પ્રશ્નો બહુ સિમ્પલ છે એના જવાબ.